આજે 70મું પ્રજાસત્તાક પર્વ દિલ્હીના રાજપથ પર પરેડમાં દેખાશે દેશની તાકાત. તો બનાસકાંઠાના પાલનપુરમાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી. પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીને મળશે ભારત રત્ન. તો નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકાને પણ મળશે મરણોપરાંત ભારત રત્ન. સાત ગુજરાતીઓને પદ્મશ્રી એનાયત કરાશે. જોરાવરસિંહ જાદવ, નકીબદાસ સંઘવી, જ્યોતિ ભટ્ટ, મુક્તાબેન ડગલી, વલ્લભ મારવણિયા અને બિમલ પટેલ, અબ્દુલ ગફુર ખત્રીને પદ્મશ્રી મળશે. ગુજરાત ભાજપના પ્રભારી ઓમ માથુર આજથી 3 દિવસ ગુજરાત પ્રવાસે. લોકસભા ચૂંટણીની રણનીતિ મુદ્દે થઈ શકે છે ચર્ચા. કમલમ ખાતે મહત્વની બેઠકમાં આપશે હાજરી. યાત્રાધામ અંબાજી અને સોમનાથ મંદિરની આસપાસના વિસ્તારને સરકારે વેજીટેરિયન ઝોન જાહેર કરવાનો લીધો નિર્ણય. મંદિર આસપાસના 500 મીટર વિસ્તારમાં નોનવેજ નહીં વેચી શકાય. સુરત શહેરને જાહેર શૌચક્રિયા મુક્ત શહેર જાહેર કરાયું છે. સ્વચ્છતામાં મળ્યું સ્ટાર રેટિંગ. મહાનગરપાલિકાને મળશે ઓએફડી પ્લસ પ્લસનું સર્ટિફિકેટ. પ્રેમ સંબંધમાં યુવતીના વાળ કાપીને અત્યાચાર કરાતો હોવાનો વિડીયો થયો વાયરલ. વિડીયો દાહોદના કોઈ ગામનો હોવાની શક્યતા. સુપ્રભાત, નમસ્કાર. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપ સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સ્પીડ ન્યૂઝ સાથે હું છું નુપુર દાણી. શરૂઆત કરીએ. ગણતંત્રની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકારે એવોર્ડ માટે લોકોની યાદી જાહેર કરી છે, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી સહિત 3 વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત કરી છે. જે પૈકી નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકાને મરણોપરાંત ભારત રત્ન આપવામાં આવશે. ગુજરાતના 7 મહાનુભાવોને પદ્મશ્રી નવાજવામાં આવશે. નગીનદાસ સંઘવીને સાહિત્ય અને પત્રકાર ક્ષેત્રે, જોરાવરસિંહ જાદવને કળા તેમજ નૃત્ય ક્ષેત્રે, તેમજ અબ્દુલ ગફુર ખત્રીને કળા તેમજ ચિત્ર માટે પદ્મશ્રી મળશે. આ ઉપરાંત જ્યોતિ ભટ્ટને, મુક્તાબહેન ડગલી અને વલ્લભભાઈ મારવણિયાને પણ પદ્મશ્રીથી નવાજવામાં આવશે. ગણતંત્ર દિવસને લઈને ખાસ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં આ વખતની પરેડ સૌથી અલગ હશે. આ પરેડનો સમય 1.5 કલાક જેટલો રહેશે. પરેડની વાત કરીએ તો 22 અલગ અલગ ટેબ્લો હશે. પ્રિયંકા ગાંધી પર રાજનીતિમાં એન્ટ્રી સાથે જ આલોચનાનો મારો ચાલ્યો છે. બિહારના મંત્રી વિનોદ નારાયણ ઝાએ પણ પટનાથી પ્રહાર કર્યા. ઝાએ પ્રિયંકા ગાંધીને નવા નિશાળિયા ગણાવતા કહ્યું કે સુંદર ચહેરાના કારણે વોટ નથી મળતા, ત્યારે આ નિવેદન બાદ રાજનીતિ તેજ થઈ. પ્રિયંકા ગાંધીની ટીકા મામલે શિવસેનાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાજપ માટે હાલ પ્રિયંકા જ મુખ્ય મુદ્દો બની ગયો છે. રાહુલની અસફળતાને લઈને પ્રિયંકાને લવાયા તે ખોટી વાત છે. સવર્ણોને 10% અનામત ઉપર સ્ટે મૂકવા સુપ્રીમે ઇનકાર કર્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે તપાસ કરવામાં આવશે. તો મહત્વનું છે કે સવર્ણોને 10% અનામતના પડકારથી અરજી થઈ હતી. મુંબઈ કાંઠા નજીક દ્વારકાની સલાયાનું અમર જ્યોતિ નામની બોટ ડૂબી, જેમાં 7 જેટલા ખલાસીઓ સવાર હતા. જો કે કોસ્ટગાર્ડના રેસ્ક્યુ ઓપરેશનમાં 7 ખલાસીઓને બચાવી લેવાયા. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા જારી છે. શ્રીનગરમાં કાતર ઠંડી પડી રહી છે. ગુરુવારે તાપમાન -1.7 ડિગ્રી રહ્યું હતું. સૌથી વધુ અસર બનિહાલમાં થઈ છે, જ્યાં જમ્મુ કાશ્મીરને જોડનાર નેશનલ હાઈવે 4 દિવસ બંધ રહ્યો. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારોમાં 2 દિવસ સુધી હિમવર્ષા થઈ શકે છે. રાજસ્થાનના 10 જિલ્લામાં શીતલહેર ચાલી શકે છે. દક્ષિણ પશ્ચિમ યુપીમાં સર્જાઈ રહેલ ચક્રવાતને લીધે પૂર્વ મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં વરસાદ પડી શકે છે, પરંતુ રસ્તા લપસણા હોવાથી નેશનલ હાઈવે બંધ છે. કાશ્મીરને લદ્દાખથી જોડતો મુગલ રોડ પણ બંધ છે. હિમાચલ તો અડધું થીજી ગયું છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં ગુરુવારે ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. ત્યાં હવા પ્રદૂષિત બની છે. મધ્યપ્રદેશમાં અનેક સ્થળે ધુમ્મસ રહ્યું. રાજસ્થાનમાં જયપુર સહિત 4 જિલ્લામાં ગુરુવારે વરસાદ પડ્યો. જયપુરમાં અનેક સ્થળે પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી પડી અને અનેક સ્થળે કરા પડ્યા. ગણતંત્ર દિવસ પહેલા દિલ્હીમાં આતંકી હુમલાનું કાવતરું
રચી રહેલા જૈશ એ મોહમ્મદના બે આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે, જેનાથી એક મોટો સંભવિત આતંકી હુમલો ટળી ગયો. દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમે ગુપ્તચર માહિતીને આધારે શ્રીનગરમાં હાલમાં ગ્રેનેડ હુમલાના માસ્ટર માઇન્ડ અબ્દુલ લતીફ ગનાઈની ધરપકડ કરી છે. આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદનો સભ્ય અબ્દુલ લતીફ ગણતંત્રના દિવસે દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં હુમલાની યોજના બનાવી રહ્યો હતો. દિલ્હી સ્પેશિયલ ટીમે જમ્મુ કાશ્મીરમાં કરેલી તપાસમાં બે હેન્ડ ગ્રેનેડ, એક ઓટોમેટિક પિસ્તોલ સહિત 26 જીવતા કારતૂસ જપ્ત કર્યા. ઓપરેશન કમાન્ડર અબુ મોજ, જિલ્લા કમાન્ડર તલાભાઈ અને જિલ્લા કમાન્ડર ઉબે ઇબ્રાહીમ નામે જૈશ એ મોહમ્મદના 3 રબર સ્ટેમ્પ પણ જપ્ત કર્યા. આ સિવાય ટીમે બાંદીપોરાથી અને એક આતંકવાદી હિલાલની પણ ધરપકડ કરી, જેણે દિલ્હીમાં કેટલીક જગ્યાએ રેકી કરી હતી. લાંબા સમયની મહેનત અને રાહ જોયા પછી પોલીસને આતંકવાદીઓએ પકડવામાં સફળતા મળી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા ભૂપેન્દ્રસિંહ હુડાના ઘરે સીબીઆઈના દરોડા પડ્યા. દરોડા દરમિયાન ભૂપેન્દ્રસિંહ હુડા ઘરે હાજર રહ્યા હતા. મહત્વનું છે કે હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના અગ્રણી નેતા ભૂપેન્દ્રસિંહ હુડા છે. હુડાના રોહતક આવાસ પર સીબીઆઈએ કામગીરી કરી. હુડા પર સીબીઆઈ તરફથી કેસ દાખલ છે. વર્ષ 2004-2007 દરમિયાન જમીન વિવાદ મામલે કેસ દાખલ થયો છે. આ ઉપરાંત અન્ય કેટલાક મુદ્દે હુડા પર જમીન વિવાદ મુદ્દે આરોપ લગાવવામાં આવ્યા છે. વધુ એક યુવતી પર અત્યાચારનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મહિલાના વાળ કાપી તેને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. મહિલા આજીજી કરી રહી છે, પરંતુ ઘટનાસ્થળે હાજર લોકો પણ તેની મદદે નથી આવતા. આ વીડિયોમાં જોઈ શકાય છે કે બે યુવક યુવતીને જમીન ઉપર ઢસડી રહ્યા છે, તો મહિલા યુવતીને ધોકા વડે ફટકારી રહી છે. ત્યારે આ વીડિયોને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. વીડિયો દાહોદના કોઈ ગામડાનો હોવાની શક્યતા છે. આ વીડિયોમાં પ્રેમ સંબંધમાં મહિલા પર અત્યાચાર કર્યો હોવાનો દાવો કરાયો છે. રાજકોટના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. રાજકોટ કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નરસિંહ પટોડિયાનું એક સ્ટિંગ સામે આવતા મામલો ગરમાયો. કોંગ્રેસ પ્રમુખ અશોક ડાંગરે આરોપ લગાવતા કહ્યું કે સીડીના માધ્યમથી નરસિંહ પટોડિયા પર દબાણ કરવામાં આવ્યું છે. 7 વર્ષ ચૂંટણી સીડી જાહેર કરવાની ચીમકી આપીને પટોડિયાને ભાજપમાં જોડાવા માટે દબાણ કરવામાં આવ્યું. આમાં તે પુરાવાના ભાગરૂપે કોંગ્રેસે નરસિંહ પટોડિયાના એક સ્ટિંગની ક્લિપ જાહેર કરી. આ સ્ટિંગ જાહેર થયા બાદ નરસિંહ પટોડિયાએ કહ્યું કે મારા પર આવું કોઈ દબાણ કરવામાં આવ્યું નથી. આ ક્લિપ છે તે ખોટી છે અને કોંગ્રેસની ક્લિપ જો ખોટી સાબિત થશે તો હું બદનક્ષીનો દાવો કરીશ. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા એનસીપીમાં જોડાઈ શકે છે. 27 ફેબ્રુઆરીએ તેઓ સત્તાવાર રીતે એનસીપીમાં સામેલ થઈ શકે છે. બાપુએ પ્રિયંકા ગાંધીના રાજકારણમાં જોડાવા મુદ્દે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પ્રિયંકા ગાંધીએ રાજકારણમાં આવવામાં મોડું કર્યું છે. નારાયણ સાંઈ પર દુષ્કર્મ કેસમાં કોર્ટમાં બંને પક્ષની દલીલ પૂર્ણ થઈ છે. આ કેસમાં 6 ફેબ્રુઆરીએ ચુકાદો આવવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે 6 ઓક્ટોબર 2013માં આ ગુનો નોંધાયો હતો. નારાયણ સાંઈ વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ બાદ સાંઈની ધરપકડ દિલ્હીથી કરવામાં આવી છે. પંચમહાલના હાલોલમાં ₹1.82 કરોડની છેતરપિંડી કરવામાં આવી. જીઆઈડીસીનો પ્લોટ 2 અલગ અલગ વ્યક્તિને વેચાણ કરીને ઠગાઈ કરવામાં આવી છે. ગણેશ ટ્રેડિંગના પ્રોપરાઇટર સામે આ ઠગાઈ કરવામાં આવી છે. હારોલ પોલીસે પ્રોપરાઇટરને ઝડપી પાડી અને કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ મહાનગરપાલિકા વર્લ્ડ બેંક સાથે કરાર કરશે. 29 જાન્યુઆરી મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં કરાર થશે. વર્લ્ડ બેંક કોઈ સરકારી સંસ્થા સાથે કરાર કરતી હોય તેવો આ પ્રથમ કિસ્સો છે. અમદાવાદ બાદ સુરતને પણ સ્વચ્છતા માટે સ્ટાર રેટિંગ મળ્યું છે. જાહેર શૌચક્રિયા મુક્ત શહેર તરીકે સુરતને પણ જાહેર કરવામાં આવ્યું છે. આના માટે થર્ડ પાર્ટીએ સર્વે કર્યો હતો. અરવલ્લીમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી બાયડમાં થવાની છે, ત્યારે પ્રજાસત્તાક દિનની ઉજવણીની પૂર્વ સંધ્યાએ બાયડમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાયડમાં નીકળેલી મશાલ રેલીમાં પોલીસ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. રેલવે સ્ટેશન ઉપર
24 કલાક માટે હવે રાષ્ટ્રધ્વજ લહેરાશે. 100 ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાશે, જેને લઈને એક આરપીએફ જવાન તૈનાત કરવામાં આવશે. રેલવે મંત્રાલયનો તમામ ઇ1 રેલવે સ્ટેશનમાં રાષ્ટ્રધ્વજ લહેરાવવાનો આદેશ અપાયો છે. રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગર મહાત્મા મંદિર હોલમાં કાર્યક્રમ યોજાયો. રાજ્યપાલ ઓપી કોહલીએ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી. મુખ્ય ચૂંટણી અધિકારી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. આ સાથે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે મતદાતા જાગૃતિ અંગે અહીંયા ચર્ચા કરાઈ. તાપીમાં સૌથી મોટી તિરંગા યાત્રા નીકળી. 1107 ફૂટ લાંબી તિરંગા સાથે અહીંયા યાત્રા કાઢવામાં આવી. આ તિરંગા યાત્રામાં 1200થી વધુ વિદ્યાર્થીઓ અને સામાજિક સંગઠનના લોકો જોડાયા. ત્યારે યાત્રા સુનગઢથી ઉકાઈ સુધી 7 કિલોમીટરના રૂટ સુધી કાઢવામાં આવી છે. જયંતિ ભાનુશાળી હત્યાકાંડના શાર્પશૂટરની તસવીર સૌથી પહેલા Z24 કલાક પાસે આવી છે. 2 શાર્પશૂટર શશિકાંત અને શેખ અનવર અલીની તસવીર સામે આવી છે. બંને હત્યારા હત્યા કરીને ટ્રેનની નીચે ઉતરી ગયા હતા. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં પકડાયેલા બંને આરોપીને લઈને પોલીસ ગાંધીધામ લઈ ગઈ. બંને આરોપીઓને સાથે રાખીને પોલીસે તપાસ કરી. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં સંડોવાયેલા રાહુલ અને નીતિનની પૂછપરછ કરવામાં આવી. બંને આરોપીને ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે બંનેના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સુરતમાં ઓલપાડના સાયણ ગામમાં તસ્કરો બેફામ બન્યા. તસ્કરોએ સાયણ ગોથાણ રોડ ઉપર આવેલી ઓમનગર સોસાયટીમાં હોલસેલ વેપારીને નિશાન બનાવ્યા. સર્વોદય ટ્રેડર્સમાંથી રોકડ 2 લાખ અને 1.50 લાખનો સામાન સહિત કુલ 3.5 લાખ રૂપિયાની ચોરી કરી. અલપાડમાં થયેલી ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે 3 તસ્કરો ચોરી કરવા દુકાનમાં ઘૂસી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી તસ્કરો સાયણ ગામમાં ચોરીને અંજામ આપી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બાળકનું મોત થયું. બાળકને તેજીને વાલી ફરાર થતાં ડોક્ટરે બાળકના પિતા કલ્પેશ નિનામા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. જોકે હોસ્પિટલમાં બાળકનું મોત થયું. મહત્વનું છે કે બાળકનું વજન ઓછું હોવાથી હોસ્પિટલમાં રખાયું હતું. ઓખાના દરિયા નજીક પ્રતિબંધિત ટાપુ પર પ્રવેશ કરવા મુદ્દે કાર્યવાહી કરાઈ, જેમાં મંજૂરી વગર પ્રવેશ કરતા 150 લોકો સામે કાર્યવાહી કરવામાં આવી. ઓખા મરીન પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં 10 જેટલા બોટ ચાલક સહિત 150 સામે વગર મંજૂરીએ ઓખાના દરિયા નજીક પ્રતિબંધિત ટાપુ પર મંજૂરી વગર પ્રવેશ કરતા 150 લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરાના આજોડમાં મોડી રાત્રે પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું. બુટલેગરને ત્યાં રેડ કરવા ગયેલી પોલીસ ઉપર હુમલો કરાયો. ગ્રામજનોએ ઘાતક હથિયારો સાથે હુમલો કર્યાની પોલીસે ફરિયાદ નોંધી. પોલીસ પર પથ્થરમારો કર્યાના ફરિયાદમાં ઉલ્લેખ છે તો ગ્રામજનોએ પોલીસ ઉપર ઘરમાં તોડફોડ કરી હોવાનો આક્ષેપ કર્યો છે. આ મામલે તાલુકા પોલીસે 25 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે અને 1 વ્યક્તિની ધરપકડ કરી છે. લીલાધર રેલવે ફાટક પાસે ટ્રેન નીચે કૂદી અને દિયોદર ગામના યુવાને આપઘાત કર્યો, જોકે આપઘાતનું કારણ જાણવા મળ્યું નથી. રેલવે પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. જામનગરમાં બિનવારસી સુતળી બોમ્બનો જથ્થો મળી આવ્યો, જેને લઈને ડોગ સ્કવોડ સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો. જિલ્લા પોલીસ વડા પણ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા. સુરતના પીપોદરા GIDCમાં વોચમેનની થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. 9 નવેમ્બરના રોજ કંપનીના વોચમેનની હત્યા કરીને કિંમતી મશીનરીની લૂંટ કરવામાં આવી. કોસંબા પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડ્યા. અમદાવાદ સાયબર ક્રાઇમે લોન આપવાના બહાને ઠગાઈ કરતી ગેંગને ઝડપી પાડ્યા. બજાજ ફાઇનાન્સના નામે લોન આપવાની લાલચ આપીને ગેંગ લોકો સાથે છેતરપિંડી કરતી હતી. પોલીસે 8થી વધારે લોકોની દિલ્હીથી ધરપકડ કરી તો 26 આરોપીને નોટિસ મોકલી. ભાજપ લોકસભાના ચૂંટણી પ્રભારી ઓમ માથુર આવતીકાલથી 3 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. 3 દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન કમલમ ખાતે મહત્વની બેઠકમાં ઓમ માથુર હાજરી આપશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતનો પણ તેઓ પ્રવાસ કરશે. આગામી લોકસભા ચૂંટણીની રણનીતિ મુદ્દે પણ અહીંયા ચર્ચા કરી શકે છે. અરવલ્લીના મોડાસામાં માજોલ નદી પર રિવર પાર્ક બનાવવામાં આવશે, જે માટે નગરપાલિકાને સરકાર પાસેથી સૈદ્ધાંતિક મંજૂરી મળી છે.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 4 કરોડ રિવર પાર્ક માટે ફાળવવામાં આવ્યા છે. માઝુમ બ્રિજથી સંબલપુર બ્રિજ સુધી રિવર પાર્ક બનાવવામાં આવશે. 1.5 વર્ષમાં 2 ફેઝમાં રિવર પાર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. પાસ્ટ કન્વીનર હાર્દિક પટેલે 27 જાન્યુઆરીએ લગ્ન હોવાથી સુરત કોર્ટમાં અરજી કરી અને લગ્ન હોવાથી હાર્દિક કોર્ટમાં હાજરી નહીં આપી શકે. હાર્દિકની અરજીને કોર્ટે મંજૂર રાખી છે અને તેને 9 ફેબ્રુઆરીએ હાજર રહેવા માટે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાત્રો મામલે હાર્દિક સામે સુરત કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. 2019ની ચૂંટણીને લઈને ભાજપે પ્રચાર કરવાનું શરૂ કરી દીધું છે. ભાજપે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર શરૂ કર્યો છે. તો અન્ય મહત્વના સમાચારો આગળ પણ છે, પરંતુ હાલ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. તમે તેને નહીં, તે તમને ખાઈ જશે. ઇટલી ગણતંત્ર દિવસે કરો સંકલ્પ, સવારે 7 વાગ્યા સત્તા. બ્રેક બાદ સ્પીડ ન્યૂઝમાં સ્વાગત છે. આગળ વાત કરીશું ગુજરાત અને અન્ય રાજ્યોમાં શહેરની કનેક્ટિવિટી માટેના 13 રૂટ ઉપર ફ્લાઇટ શરૂ કરવાની કામગીરી 2019 સુધી પૂર્ણ કરવાની જાહેરાત રાજ્યના નાગરિક અને ઉડ્ડયન મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી. ઉપરાંત અમદાવાદથી ઓઝાર નાસિકની ફ્લાઇટ 13 ફેબ્રુઆરીથી શરૂ થવાની જાણકારી અપાઈ. નાસિકની હવાઈ મુસાફરીનું ભાડું 2060 નક્કી કરાયું છે. ઉડાન યોજના અંતર્ગત 13 રૂટ ઉપર ફ્લાઇટ શરૂ કરાશે, જેમાં રિજનલ એર કનેક્ટિવિટી સ્કીમ મુજબ સેવાનો પ્રારંભ કરાયો છે. 70 મુસાફરોની ક્ષમતાવાળા 72 વિમાનનો ઉપયોગ કરાશે, જેમાં અમદાવાદથી ઉદયપુર, અમરેલી, સુરત, ભાવનગર, રાજકોટ માટે રૂટ અપડેટ કરાશે. રાજ્યમાં સીપ્લેનની શરૂઆતને લઈને હવે નવી જાહેરાત કરાઈ છે, જેમાં ઉડાન યોજના હેઠળ રિજનલ એર કનેક્ટિવિટીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી થઈ અને સુરત ઉપરાંત સાબરમતી રિવરફ્રન્ટથી પાલિતાણા શેત્રુંજી ડેમ સુધી સીપ્લેનનું કામ 2 ઓગસ્ટ સુધીમાં પૂરું કરવાનું લક્ષ્યાંક નક્કી કરાયો છે. ગુજરાત અને અન્ય રાજ્યોમાં શહેરની કનેક્ટિવિટી માટેના 13 રૂટ ઉપર ફ્લાઇટ શરૂ કરવાની કામગીરી 2019 સુધીમાં પૂર્ણ કરવાની જાહેરાત રાજ્યના નાગરિક અને ઉડ્ડયન મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી હતી. ઉપરાંત અમદાવાદથી ઓઝારની ફ્લાઇટ 13 ફેબ્રુઆરીથી શરૂ થશે. પાસના આગેવાન ગોપાલ ઇટાલિયા સામે એક વિડીયો વાયરલ કરવાના આરોપસર વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ હતી, જેને લઈને વિદ્યાનગર પોલીસે સુરતથી ગોપાલ ઇટાલિયાના ઘરેથી તેની ધરપકડ કરી. તે વિડીયો સામે આવ્યો. વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અર્થે મુખ્યમંત્રી આજે બનાસકાંઠાની મુલાકાતે છે. તેને કલેક્ટર કચેરીથી બાઇક રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય મંત્રી હરી ચૌધરી, શંકર ચૌધરી સહિત ભાજપ નેતાઓ જોડાયા. બનાસકાંઠામાં ચોંડુગરી ગામે સીએમ રૂપાણીની પત્નીની સાદગી જોવા મળી. મુખ્યમંત્રીના એક કાર્યક્રમમાં તેમના પત્ની જનતા વચ્ચે જઈને બેઠા હતા. અંજલિ રૂપાણીનો આ વિડીયો સામે આવ્યો છે.
આગામી 30મી જાન્યુઆરી સુરતમાં મોદીના મેગા શોના કાર્યક્રમમાં હાજરી આપવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કાર્યક્રમને લઈને લોકોનો ઉત્સાહ વધુ જોવા મળ્યો છે. વધુ રજીસ્ટ્રેશન આવતા ઓનલાઈન રજીસ્ટ્રેશન માટેની સાઇટ 2 વાર ક્રેશ થઈ હતી. ખંભાળિયા તાલુકામાં ગ્રામસભાનો બહિષ્કાર કરાયો. 4 ગામના લોકોએ ગ્રામસભામાં ન જોડાવાનો નિર્ણય લીધો. ગ્રામજનોની માંગણી ન સંતોષાતા સતત 3જી વાર બહિષ્કાર કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગ્રામજનોની ચીમકી હતી. તલાટીઓની નિમણૂંક સહિતની માંગણીઓને લઈ અન્યાય વિરોધ કરાયો. રાજકોટમાં સ્વાઇન ફ્લૂના નવા 5 કેસ નોંધાયા છે. શહેરના 2 નવા કેસ નોંધાયા, જ્યારે અન્ય કેસ ઉપલેટા ધોરાજી જેતપુરના દર્દીના સ્વાઇન ફ્લૂના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. તમામ દર્દીઓ સારવાર હેઠળ છે. ભાવનગરમાં સ્વાઇન ફ્લૂએ ફરીથી માથું ઉંચક્યું છે, જેમાં સરકારી હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના 5 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં 2 શંકાસ્પદ કેસ સારવાર હેઠળ છે. ભરૂચના કોલેજ રોડ પર પાર્ક કરેલા 3 બાઇકમાં રહસ્યમય રીતે આગ લાગી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગે ઘટનાસ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા પણ કોઈ અજાણ્યા ટીખળખોરે કોલેજ રોડ ઉપર બાઇકોમાં આગ લગાડી હતી. સુરતમાં ઈગલ ફાઇબરમાં લાગેલી આગમાં કામદારો હોમાયા. લેબર કોન્ટ્રાક્ટરના પુત્ર સહિત 3 વ્યક્તિના મોત થયા. ફોરેન્સિક તપાસ સમયે માનવ કંકાલ મળી આવ્યા. સુરતમાં બનેલી હિટ એન્ડ રન ઘટનામાં મોતના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા, જેમાં ગત સોમવારે અકસ્માતમાં વૃદ્ધનું મોત થયું. રોડ ક્રોસ કરતા બાઇક ચાલકને અડફેટે લેતા વૃદ્ધનું મોત થયું. અજાણ્યા ટેમ્પો ચાલકે અડફેટે લેતા વૃદ્ધનું મોત થયું. સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ઓલપાડ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અમદાવાદની જાસપુર કેનાલનો સેલ્ફીના ચક્કરમાં બે યુવાનો ડૂબ્યા. એક યુવક ડૂબી રહ્યો હતો, ત્યારે બીજો બચાવવા જતા બંને જીવ ગુમાવ્યા. કેનાલમાં ડૂબેલા યુવકોની શોધખોળ કરવામાં આવી રહી છે. હાલ ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમે કેનાલમાં બોટ ઉતારીને તપાસ શરૂ કરી. તપાસમાં મૃતક પ્રીત અદ્રુજા અને ધર્મીન કસુંદ્રા મૂળ બોરબીના હોવાનું સામે આવ્યું. બંને યુવાનો વારસદની કોલેજમાં અભ્યાસ કરતા હતા. વડોદરાના વાઘોડિયામાં ટ્રાફિક પોલીસની બેદરકારી સામે આવી. શહેરમાં નીકળેલી તિરંગા યાત્રામાં 600થી વધુ વિદ્યાર્થીઓ ટ્રાફિક જામમાં ફસાયા. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડમાં બેન્ચ ખરીદીમાં મોટાપાયે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ બોર્ડના સભ્ય ઇલિયાઝ કુરેશીએ કર્યો. 6 મહિના પહેલા બેન્ચની ખરીદી ટેન્ડર વિના કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. વડોદરામાં લગ્ન સિઝનના ગાળામાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. આરોગ્ય વિભાગે ફૂડ કેટર્સને ત્યાં જુદી જુદી 6 ટીમો બનાવીને કાર્યવાહી કરવામાં આવી. ટીમે આજવા રોડ, વારસિયા, રાજમહેલ, છાણી સહિતના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી. તે સાથે જ દરોડા દરમિયાન ફૂડના નમૂના લઈ અને લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા. તપાસ દરમિયાન સ્વચ્છતા અને હાઇજીન ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. છોટાઉદેપુરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં હજારો માછલીના મોત થયા છે. નસવાડી નજીક વિસ્તારમાં આવેલી કેનાલમાં માછલીઓના મોત થયા. માછલીઓના મોતનું કારણ અકબંધ છે. ભરૂચમાં લોકોના આરોગ્ય સાથે ચેડાનો બનાવ બન્યો. સિવિલ હોસ્પિટલમાં પીવાના પાણીમાં મોટા પ્રમાણમાં જીવાત મળી આવી. પીવાના પાણીમાં વંદો તરતો જોવા મળ્યો. સિવિલ હોસ્પિટલમાં તે સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. દર્દીઓના આરોગ્ય સાથે ચેડા થયાનો આરોપ હતો. ફરી એકવાર સિંહની પજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાહન ચાલક સિંહને પરેશાન કરતો હોવાનો વિડીયો અહીંયા વાયરલ થયો છે. જોકે આ વિડીયો ક્યાંનો છે તે હજુ પુષ્ટિ થઈ નથી. બોર્ડની પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગે જાહેરનામું બહાર પાડ્યું. જે મુજબ કોઈ પેપર લીક કરશે તો આ કેસ થશે. સાથે જ આગામી 3 પરીક્ષા પણ નહીં આપે. બેદરકારી બદલ સ્થળ સંચાલક અને સુપરવાઇઝર વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. 1 ફેબ્રુઆરીથી સુભાષ બ્રિજ આરટીઓની કચેરીનું સ્થળ બદલાઈ રહ્યું છે. તેને લઈને ઉમેદવાર વાહન ચાલકોએ હવેથી લાયસન્સ સહિતની કામગીરી માટે હિમાલયા એલાન્ઝા બિલ્ડિંગમાં જવું પડશે. હાલ તો આરટીઓએ 2 વર્ષની મુદત માટે ભાડે રાખેલ મકાનમાં 1 માસનો 11 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવશે. સુભાષ બ્રિજ આરટીઓ કચેરીનું છેલ્લા 30 વર્ષથી કોઈપણ જાતનું રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યું, જેના કારણે ઠેર ઠેર છત જર્જરિત થઈ ગઈ છે, જેથી બિલ્ડિંગમાં સમારકામ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. અગાઉ પણ અન્ય જોખમો અને છત પડવાના બનાવો આરટીઓમાં બન્યા.
સુરતમાં 1 ફેબ્રુઆરીથી HSRP ફરજિયાત થઈ જશે. તો હજુ સુધી 10 લાખ વાહનોમાં હાઈ સિક્યોરિટી પ્લેટ ફિટ કરવામાં આવી નથી. ટુ વ્હીલરને ₹100, થ્રી વ્હીલરને ₹200 અને મોટા વાહનોને 300 થી 500 નો દંડ કરવામાં આવશે. રાજકોટના લોધિકા તાલુકાના દેવગામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. કડકડતી ઠંડીમાં 125 જેટલા વિદ્યાર્થીઓ છાપરા નીચે બેસીને અભ્યાસ કરે છે. 27 જાન્યુઆરી 2018 રોજ બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યું હતું. જેને 1 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી શાળાનું બિલ્ડિંગ બન્યું નથી. જેને લઈને તાત્કાલિક નવું બિલ્ડિંગ બનાવવા અને વૈકલ્પિક ધોરણે સુવિધા કરી આપવા ગ્રામજનો અને બાળકોની માંગણી છે. રાજકોટ જિલ્લા પંચાયત પક્ષાંતર ધારાને લઈને હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી છે. નામોનિર્દેશ વિભાગે ફરી તારીખ આપતા હાઈકોર્ટમાં અપીલ થશે, ત્યારે હાઈકોર્ટે નામોનિર્દેશ વિભાગને ઝડપી સુનાવણીનો આદેશ આપ્યો છે. જૂનાગઢના સાથણીની જમીન ન મળતા દલિતોએ રેલી યોજીને વિરોધ પ્રદર્શિત કર્યો, જેમાં 10 ગામના દરિયા જોડાયા અને કલેક્ટરને આવેદનપત્ર અપાયું. અમદાવાદમાં મેગા ટ્રાફિક ડ્રાઈવ શરૂ થઈ છે, ત્યારે ટ્રાફિક ડ્રાઈવમાં 20 ટીમો જોડાઈ છે, જેમાં ટીમમાં JCP, એડિશનલ CP અને 4 DCP જોડાયા છે. ટ્રાફિક ડ્રાઈવમાં 5 SCP, 10 PI, 40 PSI તેમજ અન્ય પોલીસકર્મીઓ પણ જોડાયા છે. EMC ટીમો પણ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું બજેટ મંજૂર કરાયું છે. 2019-20નું ડ્રાફ્ટ બજેટ 668 કરોડનું મુકાયું છે. 5 કરોડના સુધારા સાથે 673 કરોડનું બજેટ મંજૂર કરાયું છે. અગાઉ સ્કૂલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો અને ગણપત પરમારે સ્કૂલ બોર્ડ ચેરમેન ઉપર આરોપ લગાવ્યો કે સરકારની ઉજવણી સિવાય કંઈ સૂચતું નથી, માત્ર 5 કરોડના બજેટમાં વધારો કરાયો હોવાનો આરોપ લગાવ્યો. ગુજરાતી લોકસંગીતના સુપ્રસિદ્ધ ગાયિકા મીનાબેન પટેલનું ઓસ્ટ્રેલિયામાં ટૂંકી બીમારીથી નિધન થયું. છેલ્લા 30 થી 35 વર્ષથી તેઓ ગુજરાતી લોકસંગીત ક્ષેત્રે સેવા આપી રહ્યા છે. 56 વર્ષીય મીનાબેન પટેલ અમરેલી જિલ્લાના વતની હતા. 51 શક્તિપીઠોમાં ના 1 શક્તિપીઠ એવા મા અંબાના ધામ અંબાજી મંદિરનો મુખ્ય મંડપ હવે સોનાથી મઢવામાં આવશે, જેમાં 1 દાતાએ 2.5 કિલો સોનાનું દાન આપ્યું. સોનાનો મંડપ બનતા મંદિરની અભિવૃદ્ધિમાં વધારો થશે. રાજ્ય સરકારે પણ આજથી જ દાતાઓને સોનાનું દાન આપવા હાકલ કરી છે. તો આ સાથે જ સમાચારોની સમાપ્તિ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ઝી 24 કલાક. હાલ મને એટલે કે નુપુર દાણીને રજા આપશો. નમસ્કાર.